અત્યારે 8 વાગ્યા છે. નોર્મલી સવારે 6:30 ઉઠું છું, પણ આજે 7 વાગે ઉઠી છું. ત્યારથી મજા નથી. અવાજ થોડોક બેસી ગયો છે. થ્રોટ ઇન્ફેક્શન હોય એવું જ લાગે છે. એના લીધે થઈને થોડીક સુસ્તી લાગે છે, બધું ભારે ભારે લાગે છે. એટલે એ વસ્તુ માટે તો હું શ્યોર છું કે મને થ્રોટ ઇન્ફેક્શન છે, વાયરલ ઇન્ફેક્શન હોઈ શકે. પણ એ વાત માટે તો હું શ્યોર છું કે હું 2 દિવસ સુધી કોઈ જાતની એલોપેથિક મેડિસિન લઈશ નહીં. હું મારી જ રેમેડીથી આ મટાડવાની ટ્રાય કરીશ. સવારના ઉઠીને ખાલી બ્રશ કરીને મેં મારા 2 પ્રાણાયામ કરેલા છે, ભસ્ત્રિકા અને અનુલોમ વિલોમ. બસ એ સિવાય મેં કાંઈ કર્યું નથી, કાંઈ ખાધું પણ નથી. હવે પછી આખા દિવસમાં હું શું કરીશ એ બધું જ રેકોર્ડ કરીને તમારા લોકો સાથે શેર કરીશ. અને સાંજ સુધીમાં શું રિઝલ્ટ મળે છે ચાલો જોઈએ. તો આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જેથી તમને પણ આ બધી ટ્રિક્સ અને ટિપ્સ યુઝફુલ થાય. બી હેલ્ધી. સૌથી પહેલાં હળદર મીઠુંવાળા ગરમ પાણીના કોગળા કરીશ. ગરમ પાણીથી નાહી લીધું છે એટલે મજા આવી ગઈ છે. હવે હું સૌથી પહેલાં શું પીશ? ચા નહીં પીવું. શું બનાવું છું ચાલો જોઈએ. સાદું પાણી છે, એક નાનકડો કટકો આદુનો, જે થોડી વાર પહેલાં હળદર મીઠુંના કોગળા કર્યા ને એનાથી મને એટલી રાહત થઈ ગઈ છે. ગળું આખું ક્લીન થઈ ગયું હોય ને એવું ફીલ થાય છે. પણ છતાંય આજે આખો દિવસ થોડી કેર કરીશ, જેથી જો વાયરલ ઇન્ફેક્શન હોય તો એ વધે નહીં અને જે ગળામાં ખીચકીચ છે ને આ ફીવર જેવું જરાક સુસ્તી જેવું છે તો એ વધે નહીં. એટલે આજનો દિવસ થોડી કેર કરીશ. હવે 1 ગ્લાસ પાણી છે, સાદું પાણી, એમાં મેં આદુનો નાનકડો કટકો ખમણીને નાખી દીધો છે. અને બહુ ગરમ થવા નહીં દઉં. હવે આ છે લીંબુને સ્ક્વીઝ કરી સીધું ગ્લાસમાં. એને ગરમ કરવાનું નથી, અડધું જ લીંબુ. બહુ જ ધીમા ગેસે પાણી રાખેલું છે. આ છે સિંધાલું, સાવ જ નાની ચમચી, જરાક ટેસ્ટ પૂરતું, પણ આ ગળાને બહુ ક્લીન કરે એટલે સિંધાલું. અને આ છે મરી પાવડર, એટલે કે જે તીખા છે એનો પાવડર છે રેડી. એ થોડો નાખી દઈશ ગ્લાસમાં. તો આપણી ઈચ્છા મુજબ, કારણ કે મરી છે ને એ પણ બોડીને ડિટોક્સ કરવામાં બહુ મોટો રોલ છે એનો પણ. હવે આજે ખમણીને આદું નાખેલું છે એ પાણી ઓલમોસ્ટ નવસેકું થઈ ગયું છે. આને હું ગાળીશ નહીં.
આદુ લીંબુનું નવસેકું પાણી, અંદર મરી અને સિંધાલું નાખેલું છે. આને પીવાનું છે કઈ રીતે? સાવ સ્લોલી સીપ સીપ કરીને, ભલે 15-20 મિનિટ થાય, બહુ જ ધીમે ધીમે, એટલે ગળું પણ શેકાય. હવે બપોરે 2 વાગ્યા છે. જમવું તો નથી મને, પણ હું શું ખાઈશ? દાળિયા. આ મારું લંચ. એને હું કંઈક અલગ રીતે પ્રિપેર કરીશ. કઈ રીતે? મારા મમ્મી મને સ્કૂલમાં આવું કરીને આપતા. હું નિર્મલા કોન્વેન્ટમાં ભણેલી છું. ત્યાં સવારે મમ્મી સ્કૂલમાં આવો હેલ્ધી નાસ્તો વીકમાં 1 વખત આપતા, પણ આને થોડુંક સ્પાઇસી કરીને. એક તો દાળિયા છે, એ જ્યારે મજા ન હોય ત્યારે ખાય તો એ બહુ સારું. આ શેકેલા ચણા છે, બરાબર, એટલે કે દાળિયા. ફોતરી એઝ ઇટ ઇઝ એમનેમ જ રહેશે, આમાં કાંઈ જ નહીં કરું. દાળિયાની અંદર ઓલમોસ્ટ કેટલા 1 બાઉલ જેટલા જ મેં એટલા દાળિયા લીધા છે. એની અંદર ફરીથી પાછું મરી પાવડર, થોડોક મરી પાવડર, થોડુંક લાલ મરચું, ચટપટું થાય ને તો ખાવાની મજા આવે. થોડુંક લાલ મરચું. દાળિયા ઓલરેડી ખારા જ હોય એટલે અંદર સોલ્ટ નાખવાની જરૂર નથી. અને એની અંદર આ થોડુંક લીંબુના ડ્રોપ સ્ક્વીઝ કરીને નાખી દેવાના. હવે જો ભાવે તો આમાં ચાટ મસાલો નાખી શકાય, પણ મને ચાટ મસાલાનો ટેસ્ટ નથી ભાવતો, કારણ કે લીંબુ અને મરચું વેગ્યું છે એટલે ઓલરેડી દાળિયા ટેસ્ટી જ લાગશે. આને મિક્સ કરીને આની અંદર જો એક આટલી નાનકડી ચમચી, એટલે કે 8-10 ડ્રોપ્સ જેટલું સિંગ તેલ આની અંદર નાખવામાં આવે ને, તો આનો ટેસ્ટ બહુ જ ફાઇન લાગે. પણ મને આ ગળામાં આવું ઇન્ફેક્શન છે, તો પછી મને એક મેડિસિનની જેમ આ ખાવા છે, એટલે હું આમાં ઓઇલ અવોઇડ કરીશ. હું ઓઇલ નાખીશ નહીં. તમે આ ટ્રાય કરજો, એટલું ફાઇન લાગે છે. અને સાંજના 4-5 વાગે બધા કિડ્સ ઘરે હોય કે બધા બેઠા હોય ત્યારે 4-5 વાગે આ ખાવું આપણને બહુ મજા આવે છે. એક તો આ હેલ્ધી છે અને પાછું યમ્મી ટેસ્ટી. પણ આ તો અત્યારે તો મારું આ લંચ છે. બપોરના 3 વાગ્યા છે. સવારે જ મેં આ ગોળી બનાવી લીધી હતી. ગોળ, હળદર અને સૂંઠ, અને સાઈઝ જો આટલી 2 ગોળી. એક અત્યારે બપોરે ખાઈશ, એક સાંજે સૂતી વખતે ખાઈશ. બપોરના હું સૂતી નથી. નોર્મલી હું આવી બુક્સ વાંચતી હોઉં છું, જેથી મારા પ્રિયજનો અને મારા વ્યૂવર્સ સુધી હું સાચું નોલેજ આપી શકું અને કોઈને ટ્રીટમેન્ટમાં મિસગાઈડ ન થાય એનું પણ મને ધ્યાન રહે. આ છે થાકેલા હારેલા નિરાશ દર્દીઓ માટે રોગ મુક્તિનો રાજમાર્ગ, સચોટ ઉપાય, પ્રકૃતિનું સનાતન વિજ્ઞાન. રાઇટર કોણ છે? વર્ધીભાઈ પી ઠક્કર, પ્રાકૃતિક ચિકિત્સક એવં આહાર વિશેષજ્ઞ. હેલો, સાંજના 7:15 વાગ્યા છે. બીજા બધા માટે બીજી રસોઈ છે, પણ હું તો ખાલી ઘઉંની રાબ જ પીશ. શું કામે? કારણ કે મારે કાલ સુધીમાં સાજું થવું છે. અને તમે મારો ફેસ જોઈને જાણી ગયા હશો કે મને સવાર કરતાં અત્યારે ઘણો બધો ફેર છે. બટ ફાઇનલી હું અત્યારે ઘઉંની રાબ બનાવીશ ને પીશ. આજ મારું ડિનર હશે. બસ પછી ઓલી છેલ્લી ગોળી જે બાકી રહી હતી ને, એ એક રાતે સૂતી વખતે ખાઈશ. ત્યાર પછી થોડુંક ગરમ પાણી પી લઈશ. ઓર કાલ સવારે શું છે એ હું તમારી સાથે પાછું શેર કરીશ. મને થયું કે આટલું બધું આખા દિવસનું શેર કર્યું છે, તો આજે ઘઉંની રાબની રેસીપી પણ તમારી સાથે શેર કરી દઉં.
જેથી કોઈ યંગસ્ટર્સ છે એને જ પોતાને બનાવવું હોય તો ઇઝી થઈ જાય. અને વિડીયો થોડોક લાંબો થશે પણ સામે યુઝફુલ પણ છે ને. હવે સૌથી પહેલાં આ જે કપ છે 1 કપનું મેજરમેન્ટ છે, એવા 2 કપ પાણી લેશું. 1 કપ 2 કપ પાણી. પહેલાં તો એને છે ને આપણે ગરમ કરવા મૂકી દઈશું. એમાં આદુવાળું ગરમ પાણી કરેલું હતું તો થોડાક આદુના અંદર કણ છે તો ડઝન્ટ મેટર, ફાઇન. હવે આ છે ગોળ, ઓલમોસ્ટ 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ છે. એ હું બધો જ ગોળ આની અંદર ગરમ કરવામાં નાખી દઈશ. થોડીક વાર એને હલાવવાનું છે જેથી ગોળ નીચે બેસી ન જાય અને પાણીમાં પ્રોપરલી મિક્સ થઈ જાય. આ રેસીપી બહુ જ ફટાફટ બની જાય છે. ઘઉંની રાબ કોઈ પણ બીમાર વ્યક્તિ ગમે ત્યારે પી શકે છે. બહુ જ શક્તિવાળી હોય છે અને કાંઈ ઠંડુ કે કોઈ આર્ટિફિશિયલ વસ્તુ કાંઈ યુઝ નથી થતી, બધું નેચરલ વસ્તુ જ યુઝ થાય છે. બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આ બની જાય છે. ઇન્ગ્રીડિયન્ટ્સમાં શું હશે? 2 ચમચી ઘી. કેવડી ચમચી? આવડી જ ટેબલ સ્પૂન, જે આપણે નોર્મલી જમવામાં લેતા હોય ને એવડી. આટલું 2 ચમચી ઘી, જેનાથી આપણને શક્તિ મળે છે. તમે જોયું તેમ 1 ટેબલ સ્પૂન જેટલું ગોળ, 2 કપ જેટલું પાણી અને ઓલમોસ્ટ આવડી 2 ચમચી, આવડી જ 2 ચમચી જેટલો ઘઉંનો ઝીણો લોટ. ઓકે. હવે જ્યારે ગોળનું પાણી બોઇલ થાય છે ને ત્યારે એની અંદર શરદી હોય કે ગળાનું ઇન્ફેક્શન હોય કે કફ હોય કે ઉધરસ હોય તો એમાં એક વસ્તુ એડ કરી દેવાની છે. એ છે સૂંઠ, એટલે કે ડ્રાય જિંજર પાવડર. આપણે આદુની જગ્યાએ આ સૂંઠનો યુઝ કરીએ રાબમાં તો એનો ટેસ્ટ બહુ જ ફાઇન આવે છે. કેટલું નાખવાનું છે? જસ્ટ 2 પિંચ, 2 ચપટી જેટલી સૂંઠ એ ગોળના પાણીમાં ઓગળવામાં નાખી દેવાની. હવે ધીમે ધીમે બોઇલ થાય છે ને ત્યાં ફટાફટ આપણે લોટને શેકી લઈએ. આ સૂંઠ અને ગોળ બે ગરમ થાય છે. ગેસ ઓન. ગાયનું ઘી છે, મેં ઘરે જ બનાવેલું છે. મારી ઘરે ગાયનું જ દૂધ આવે છે. 2 ચમચી ઘી. ઘીને એકદમ ગરમ થઈ જાય એટલે કે જસ્ટ આમ 5 સેકન્ડમાં ઘી ગરમ થઈ જશે. એમાં 2 ચમચી જેટલો ઘઉંનો લોટ નાખી દેવાનો અને આને ફટાફટ હાથ હલાવીને શેકવાનું. તમને થોડીક વાર એવું લાગશે કે આની અંદર આવી રીતે ગંઠા થયા છે પણ છૂટા પડી જશે. આ પાણી બોઇલ થઈ ગયું છે. 2 મિનિટ લોટને શેકાવા દઈએ. જો આનો કલર ચેન્જ થવા લાગ્યો છે. કલર થોડોક બ્રાઉન થઈ જાય ને તો થાય શું કે એ આપણને ટેસ્ટમાં કાચો ન લાગે અને પચવામાં પણ કાચો ન લાગે. જોકે ઘઉંનો લોટ પચવામાં બહુ હાર્ડ નથી પણ બહુ ઝીણો લોટ હોય ને એટલે આ જો પ્રોપર શેકાય ને તો એ રાબનો ટેસ્ટ બહુ ફાઇન લાગે છે. બસ આની અંદર આ સૂંઠ અને ગોળનું પાણી નાખી દઈએ અને આને છેક સુધી નાખવાનું નથી.
પાછળથી થોડુંક આ બાકી રાખી દેવાનું છે, જેથી અંદર કાંઈ બી આવા કચરા હોય તો એ નીચે રહી જાય. અને ગાળવાની પણ જરૂર પડતી નથી. હવે આને પ્રોપરલી હલાવવાનું છે. બસ આ રાબ તૈયાર. અને અત્યારે સાંજે મને રાબ શું કામ પીવી છે કે આમાં ઘી, ગોળ અને ઘઉં આવે એટલે મને આખા દિવસની જે કેલરીઝ છે એ તો મળી જાય, પણ એના કરતાંય આ એકચ્યુઅલી હેવી છે, તો રાતના મને સરખી ઊંઘ આવી જાય અને ભૂખ લાગે નહીં. એટલે બસ આ છે મારું અત્યારનું ડિનર. 7:30 વાગવા આવ્યા છે. મારું ડિનર ઘઉંની રાબ. બસ આ પીધા પછી 10 વાગે સૂઈ જઈશ. અને 10 વાગે એક ઓલી ગોળી ખાવાની બાકી છે, હળદરની ગોળી, જે મને જરાય નથી ભાવતી, પણ એલોપેથી મેડિસિન કરતાં તો બેટર, કારણ કે આ બહુ ઇફેક્ટિવ છે. આ ખાઈને છેલ્લે અડધો ગ્લાસ નવસેકું પાણી પી લઈશ. બસ આજના દિવસમાં મેં તમારી સાથે જે શેર કર્યું છે ને એ જ મેં ખાધું છે. એક વસ્તુ છે, જ્યારે મારા બોડીને ડિમાન્ડ થઈ છે ત્યારે મેં પાણી પીધું છે, પણ એ પણ કેવું, માટલાનું, એક્સ્ટ્રા ગરમ કરીને કે કાંઈ નહીં. કારણ કે ઓલરેડી અત્યારે ભાદરવો મહિનો ચાલે છે, એટલે પ્રકૃતિમાંય ગરમી છે, એમાંય આજે તો બહુ ફીલ થાય છે, ગઈકાલ ને આજે. અને આ 2 દિવસ પછી તો વરસાદની પણ આગાહી છે. હવે રાબ, ડિનર, ગોળી અને ગરમ પાણી. ને તમે જ મને કહો, સવારના મારી હાલત કેવી હતી અને અત્યારે કેવી છે. હવે મને નથી લાગતું કે મારે કાલે સવારે તમારી સાથે મારી હેલ્થ કેવી છે એ શેર કરવું પડે. અને ગઈકાલે રાતે મને પ્રોપર ઊંઘ નહોતી આવેલી ડ્યુ ટુ હેલ્થ ઇશ્યુઝ પણ આજે તો આ રાબ પીસ અને અત્યારે મને એટલું બેટર ફીલ થાય છે. બેટર તો ન કહીશ કે ઓલમોસ્ટ બેસ્ટ. એટલું ગુડ ફીલ થાય છે ને કે રાતે ઊંઘ પણ ફાઇન આવી જશે. સો સી યુ ઓલ, એન્ડ ડોન્ટ ફોરગેટ ટુ શેર માય વિડીયોઝ વિથ અધર્સ, કારણ કે જેમ તમને યુઝફુલ થયો છે એમ બીજાને પણ થઈ શકે ને. તો આંગળી ચીંધવાનું પુણ્ય, એવું આપણે ગુજરાતીમાં કહેવત છે ને. સી યુ ઓલ.